હેલો ફ્રેન્ડ્સ, એડહોક જીપીએસસીની વિઝન આઈએસ લેક્ચર સિરીઝમાં આપ સૌનું ફરીથી સ્વાગત છે. કરંટ અફેર્સ માર્ચ 2020માં આપણે ફોર્થ પોર્શન જે છે સિક્યુરિટી, એમાં ફેક ન્યૂઝ વિશે આજે ચર્ચા કરવાની છે. ફેક ન્યૂઝ વિશે ચર્ચા કર્યા પહેલાં કહી દઉં કે હજુ પણ તમે જો અમારી ચેનલમાં નવા છો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો. સબસ્ક્રાઇબ કર્યા બાદ પણ જો બેલ આઇકન ના દબાયો હોય તો બેલ આઇકન પ્રેસ કરજો કે તમને અમારા વિડીયો આવે તો નોટિફિકેશન મળી જાય. અમારા વિડીયોને ફ્રેન્ડ્સ લાઇક કરતા રહો, કોમેન્ટ કરીને તમારા પ્રતિભાવ જણાવતા રહો અને અમારો ઉત્સાહ વધારતા રહો કે તમારા માટે અમે નવા ને નવા વિડીયોઝ લાવતા રહીએ. હવે ફેક ન્યૂઝ વિશે આજે વાત કરીએ તો આ જે ફેક ન્યૂઝ છે હાલમાં જે છે એ સોશિયલ મીડિયામાં સર્ક્યુલેટ થઈ રહી છે અને જે કોરોના વાયરસનો ડર જે છે એ પબ્લિકમાં આમાં નાખી રહી છે અને એનાથી વધુને વધુ જે કહેવાય કે આ જે ઇન્ફોર્મેશન છે એનું માસ ફોરવર્ડિંગ જે છે મેસેજ થ્રુ થઈ રહ્યું છે અને ફરીથી આના કારણે જે ફેક ન્યૂઝનો ઇસ્યુ છે એ મેઇન સ્ટ્રીમમાં આવી ગયો છે. હવે અબાઉટ ફેક ન્યૂઝ વિશે વાત કરીએ કે આ ફેક ન્યૂઝ એટલે શું, એની ડેફિનેશન શું છે, કઈ રીતે તમે એને વ્યાખ્યાયિત કરી શકો. તો ફેક ન્યૂઝ જે છે એક એવી ખોટી માહિતી છે, એવી મિસઇન્ફોર્મેશન છે કે જેને જાણી જોઈને એક ખોટી માહિતીને જાણી જોઈને લોકોને છેતરવાના ઈરાદાથી એક સમાચાર એટલે કે ન્યૂઝ તરીકે રજૂ કરવામાં આવે છે ત્યારે આપણે એને ફેક ન્યૂઝ તરીકે ઓળખીએ છીએ. બરાબર, એક જાણી જોઈને ફેલાવેલી મિસઇન્ફોર્મેશન, ખોટી માહિતી કે જે લોકોને છેતરવાના ઈરાદાથી જાણી જોઈને ફેલાવવામાં આવે છે અને ન્યૂઝ તરીકે એને રજૂ કરવામાં આવે છે ત્યારે એને આપણે ફેક ન્યૂઝ તરીકે ઓળખીએ છીએ. માઇક્રોસોફ્ટની જે સ્ટડી છે એમાં એ બહાર આવ્યું છે કે 64% જે ભારતીયો છે ફેક ન્યૂઝની સાથે સંપર્કમાં એક યા બીજી રીતે ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ રીતે આવતા રહે છે અને જે 22 કન્ટ્રીનો સર્વે થયો એમાં આ જે રિપોર્ટમાં જે ઇન્ડિયા જે છે 64% સાથે હાઈએસ્ટ કહેવાય કે સ્થાન ધરાવે છે. એટલે સૌથી વધારે ઇન્ડિયન્સ જે છે એ ફેક ન્યૂઝ સાથે સંપર્કમાં આવતા રહે છે વર્લ્ડની કમ્પેરિઝનમાં વાત કરીએ તો. હવે આજે આના માટે રિસ્પોન્સિબલ કારણો છે કે શું કામ ફેક ન્યૂઝ આટલા બધા વધી રહ્યા છે, એના કારણો પર જો થોડી નજર નાખીએ તો પહેલું છે કે ઇન્ક્રીઝિંગ મોબાઈલ એન્ડ ઇન્ટરનેટ પેનેટ્રેશન. જે મોબાઈલ અને ઇન્ટરનેટ અને મોબાઈલનું જે પેનેટ્રેશન વધી રહ્યું છે ઇન્ડિયામાં હાલમાં, અત્યારે એક નાનામાં નાના વ્યક્તિથી લઈ અને ઉપર સુધી વાત કરીએ તો દરેક પાસે મોબાઈલ ફોન છે અને જીઓની મહેરબાની કે ઇન્ટરનેટ પણ આજે દરેક વ્યક્તિના ફોનમાં લગભગ હોય છે અને આના કારણે જે કહેવાય કે સોશિયલ મીડિયા યુઝર્સમાં પણ વધારો થયો છે અને ફેક ન્યૂઝ જે છે એ હવે માસ ફોરવર્ડિંગ વધી ગયું છે મેસેજીસનું વિધાઉટ કોઈ પણ કન્ટેન્ટના વેરિફિકેશન વગર અને આના કારણે જે ફેક ન્યૂઝ છે એનું એક કલ્ચર ક્રિએટ થઈ ગયું છે. ત્યારબાદ છે એમ્ફેસાઇઝ ઓન ધ લાઇકેબિલિટી એન્હાન્સમેન્ટ ઓફ ધ ન્યૂઝ. સોશિયલ મીડિયા એલ્ગોરિધમ આર geared to appeal to people's habits and interest and the emphasis is on likability and not accuracy. અહીંયા શું કહે છે કે તમને ખ્યાલ હશે કે જે સોશિયલ મીડિયા અકાઉન્ટ તમે યુઝ કરો છો કોઈ પણ પ્રકારના, તો એમાં એક બબલ ક્રિએટ થયેલું હોય છે. એ બબલ એટલે કઈ રીતે કે તમને જે વસ્તુ દેખાય છે ને, સોશિયલ મીડિયાના અલ્ગોરિધમ કંઈક એ રીતે કામ કરતા હોય છે કે તમે જે વસ્તુને ક્લિક કરો છો, જે તમે વધારે જોવાનું પસંદ કરો છો, તમને એની જ વસ્તુ ફરીથી બતાવશે. એના કારણે થઈને તમે એક બબલની અંદર રહી જશો એટલે એ ન્યૂઝને તમે વારે વારે જોયા કરશો કે જે ખરેખર ખોટી છે પણ તમને ગમે છે. એના કારણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ તમને બતાવતું રહેશે વિધાઉટ કોઈ પણ પ્રકારની એક્યુરસી ચેક કર્યા વગર અને આના કારણે તમે એ ન્યૂઝ પર પણ વિશ્વાસ કરતા થઈ જાઓ છો અને તમે પણ એક એનું કહેવાય કે સ્પ્રેડર તરીકે અહીંયા કામ કરશો કે એને તમે ફેલાવતા રહેશો. એટલે આ જે એક અલ્ગોરિધમ છે કે જે લાઇકેબિલિટી એન્હાન્સમેન્ટ ઓફ ધ ન્યૂઝના પહેલાં પર વર્ક કરે છે, એના કારણે થઈને પણ ફેક ન્યૂઝ જે છે એ વધી રહ્યા છે. આ ઉપરાંત એડવર્ટાઇઝિંગ અને પ્રોપોગન્ડાના કારણે પણ આપણે વાત કરી કે ડેલિબરેટલી જાણી જોઈને આ વસ્તુને ફેલાવવામાં આવે છે એટલે પ્રોપેગેન્ડા અને એડવર્ટાઇઝિંગના ભાગરૂપે પણ ફેક ન્યૂઝ જે છે એ ફેલાતી રહે છે. એડિટોરિયલ કંટ્રોલ કોઈ જ પ્રકારનો હોતો નથી સોશિયલ મીડિયામાં અને ક્વોલિટી અસ્યોરન્સ જેવું કંઈ હોતું નથી. તમે જ્યારે ન્યૂઝ કોઈ જોવો છો, કોઈ ન્યૂઝ ચેનલ કે કોઈ ન્યૂઝ પેપર વાંચો છો, ત્યારે અહીંયા એડિટર હોય છે. એ એડિટર દરેક ન્યૂઝને જે છે કે એનું ક્વોલિટી અસ્યોરન્સ ચેક કરે છે અને એ ન્યૂઝ છાપવા કે નહીં અને એનું વેરિફિકેશન અહીંયા થાય છે. જ્યારે સોશિયલ મીડિયામાં આ પ્રકારનું કોઈ પણ એડિટોરિયલ કંટ્રોલ હોતું નથી કે ક્વોલિટી અસ્યોરન્સ થતું નથી. આના કારણે થઈ અને જે ફેક ન્યૂઝ જે છે એ વધુને વધુ વધી રહ્યા છે. લેક ઓફ કોમ્પ્રિહેન્સિવ લેજિસ્લેશન. આપણે અહીંયા કાયદાકીય એક કહેવાય કે માળખું જે છે એની પણ કમી છે. કોઈ સ્પેસિફિક લો નથી કે જે ફેક ન્યૂઝ મેકર છે એની અગેન્સ્ટ આપણે કોઈ એક્શન લઈ શકીએ. એના માટે કોઈ સ્પેસિફિક લો અહીંયા છે નહીં. આના કારણે પણ ફેક ન્યૂઝ જે છે વધી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ કે ચેલેન્જીસ પોસ્ડ બાય ધ ફેક ન્યૂઝ. ફેક ન્યૂઝ જે છે એના લીધે થઈને આપણને કયા કયા પડકારો નડી શકે છે. તો પહેલું છે કે જે એ લોકતંત્રને નબળું પાડે છે. જે ફેક ન્યૂઝ છે લોકતંત્રને નબળું પાડે છે. કઈ રીતે? તો એના માટે આપણે રશિયા અને અમેરિકાનું જે ઇલેક્શન હતું એમાં રશિયાનું જે ઇન્ટરફિયરન્સ છે એનાથી સમજી શકીએ છીએ કે એ વખતે રશિયાની જે અમુક એજન્સી છે એના દ્વારા જે અમેરિકાના લોકો છે સિટીઝન, એના સોશિયલ મીડિયા પેજીસ પર ટ્રમ્પના ફેવરમાં બહુ જ બધી એડવર્ટાઇઝમેન્ટ અને બહુ જ બધા ન્યૂઝ જે છે એ અહીંયા આપવામાં આવ્યા, એનો મારો કરવામાં આવ્યો કે જેથી કરીને એક
એન્વાયરમેન્ટ જ એવું ક્રિએટ થઈ ગયું કે અમેરિકન સિટીઝનના દિમાગમાં એવું થઈ ગયું કે મતલબ જે અત્યારે હાલમાં જે સપોર્ટ છે લગભગ ટ્રમ્પ તરફ છે અને અહીંયા જે છે લોકોના દિમાગ સાથે એ લોકો રમી ગયા અને આ રીતે જે અમેરિકાનું જે ઇલેક્શન છે એને એ લોકોએ અહીંયા ઇન્ફ્લુઅન્સ કર્યું. તો આ રીતના જે ફેક ન્યૂઝ દ્વારા જે ડેમોક્રેસી છે એને પણ આપણે અહીંયા નબળી પાડી રહ્યા છીએ. ત્યારબાદ છે અફેક્ટિંગ ચોઇસ એન્ડ બિહેવિયર્સ. લોકોની ચોઇસ અને બિહેવિયર વર્તન પર પણ જે આ જે ફેક ન્યૂઝ છે અસર કરે છે. એ લોકોની ચોઇસ બદલી દે છે. પોલિટિકલ ચોઇસ મેડ ડ્યુરિંગ ધ ઇન્ડિયન ઇલેક્શન. આપણને ખબર છે કે ઇલેક્શન વખતે કેટલી દરેક પાર્ટી દ્વારા, કોઈ પાર્ટી બાકી નથી રહેતી, દરેક પાર્ટી દ્વારા અલગ અલગ પ્રકારના જે ફેક ન્યૂઝ છે ફેલાવવામાં આવે છે અને આ ફેક ન્યૂઝ જે છે આપણી ચોઇસ અને આપણા બિહેવિયર પર પણ અસર કરે છે. ત્યારબાદ છે થ્રેટ ઓફ ઇન્ફોડેમિક. હવે અહીંયા ઇન્ફોડેમિકનો પણ ડર છે, ભય છે. ઇન્ફોડેમિક એટલે શું? તો વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને આ જે વર્ડ આપ્યો છે ઇન્ફોડેમિકનો, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને શું કીધું હતું વર્લ્ડને? એણે વોર્ન કરી હતી કે હાલમાં જે વર્લ્ડ છે, આખી દુનિયા જે છે ઇન્ફોડેમિક જે છે એનો ખતરાનો સામનો કરી રહી છે. અને આ ઇન્ફોડેમિક એટલે શું? ત્યારે WHOએ કીધું કે આ ઓવરબર્ડન્સ ઓફ ઇન્ફોર્મેશન છે કે જે લોકોને એટલે કે ઓવરબર્ડન્સ એટલે શું? કે ઇન્ફોર્મેશન જે છે એ હવે વધારે પડતી છે, બહુ જ બધો ડેટા છે, બહુ જ બધી માહિતી છે અત્યારે વર્લ્ડ લેવલ પર દરેક પ્લેટફોર્મ પર. તો આ વધારે પડતી માહિતીના કારણે, ઓવરબર્ડન્સના કારણે શું થઈ ગયું છે કે લોકોને હવે જે ઇન્ફોર્મેશન છે એમાંથી વિશ્વાસપાત્ર ઇન્ફોર્મેશન કઈ છે અને વિશ્વાસપાત્ર સોર્સ કયો છે અને ખોટો સોર્સ કયો છે કે મિસલીડિંગ જે ઇન્ફોર્મેશન છે એ કઈ છે, એની વચ્ચે જે કહેવાય કે અલગ એને પાડવાનું આવે છે ત્યારે અહીંયા લોકો માટે અઘરું થઈ જાય છે. એટલે આને કહેવાય છે ઇન્ફોડેમિક. એટલે જે વર્લ્ડ જે છે હાલમાં ઇન્ફોડેમિકનું સામનો કરી રહ્યો છે. ત્યારબાદ છે ગીવ રાઇઝ ટુ ધ વેરિયસ ક્રાઇમ્સ. અહીંયા ક્રાઇમ એટલે અહીંયા કોમ્યુનલ રાઇટ્સ અને મોબ લિન્ચિંગ. આપણને ઘણી વખત ખ્યાલ છે કે ફેક ન્યૂઝના પરિણામે થાય છે. મોબ લિન્ચિંગ એટલે ટોળા દ્વારા જે ઢોર મારવામાં આવે છે કોઈ વ્યક્તિને અથવા તો એને મૃત્યુના ઘાટ સુધી પહોંચાડી દેવામાં આવે છે અને મોબ લિન્ચિંગ તરીકે આપણે ઓળખીએ છીએ. તો અહીંયા જે મોબ લિન્ચિંગ છે એનું રીઝન પણ ઘણી વખત આપણને ફેક ન્યૂઝ જોવા મળે છે. જેમ કે બાળકો ઉઠાવી જવાવાળા ફેક ન્યૂઝ હોય છે, એના કારણે ઘણી વખત લોકોને મારવામાં આવે છે. કોમ્યુનલ રાઇટ્સ પણ આપણે ફેક ન્યૂઝના પરિણામ સ્વરૂપે ઘણી વખત થતા જોયા છે. વાયોલેટ્સ ધ રાઇટ્સ ઓફ ધ સિટીઝન. લોકોના જે અધિકાર છે એનું પણ અહીંયા વાયોલેશન થાય છે. કઈ રીતે? આપણને ખ્યાલ છે કે આર્ટિકલ 19 હેઠળ બંધારણમાં આપણને વાણીની સ્વતંત્રતા મળેલી છે અને આ જે વાણીની સ્વતંત્રતા છે એ વાણીની સ્વતંત્રતામાં જ આપણને માહિતી મેળવવાનો જે અધિકાર છે એ પણ મળેલો છે. જો માહિતી તમારી પાસે યોગ્ય નહીં હોય તો તમે વાણીની સ્વતંત્રતાનો યોગ્ય ઉપયોગ નહીં કરી શકો. તમે ક્યારે કોઈ વસ્તુ વિશે પોતાના પોઈન્ટ ઓફ વ્યૂ છે એ આપી શકશો, તમારો મત આપી શકશો જ્યારે તમારી પાસે માહિતી હશે. તો અહીંયા માહિતી મેળવવાનો અધિકાર છે એ પણ આપણો એક કહેવાય કે ફંડામેન્ટલ રાઇટમાં એનો સમાવેશ થાય છે અને અહીંયા યોગ્ય માહિતી હોવી એ પણ જરૂરી છે. આના કારણે આપણો જે અધિકાર છે એનું પણ અહીંયા ઉલ્લંઘન થાય છે. ત્યારબાદ છે કે ઇકોનોમીને પણ લાર્જ સ્કેલ પર અસર કરી શકે છે. હાલમાં જ આપણે જે COVID-19 ઇન્ફેક્શન ફેલાયું ઇન્ડિયામાં, શરૂઆતમાં જ્યારે COVID-19 ઇન્ફેક્શન ફેલાયું ત્યારે ફેક ન્યૂઝ ફેલાયા હતા કે પોટ્રી એટલે કે ચિકન અને જે ફિશ છે એની અંદર COVID-19ના ઇન્ફેક્શન થવાના ચાન્સીસ હોય છે. જો આપણે ફૂડમાં લઈશું તો મનુષ્યને પણ આ વસ્તુ થવાના ચાન્સીસ છે. આ રીતના જે ફેક ન્યૂઝ ફેલાયા હતા એના કારણે થઈને પોટ્રી અને સી ફૂડ સેક્ટર છે એને બહુ જ મોટો ફટકો લાગ્યો હતો. એટલે આ રીતે ઇકોનોમીને પણ લાર્જ સ્કેલ પર અફેક્ટ કરી શકે છે આવા ફેક ન્યૂઝ. પછી હેટ્રેડ અને મિસટ્રસ્ટ ફેલાવે છે. તિરસ્કાર, ઘૃણાની ભાવના અને જે અવિશ્વાસની ભાવના છે એ ફેલાવાનું કામ પણ ફેક ન્યૂઝ દ્વારા થાય છે. રેસિસ્ટ અને ઝેનોફેબિક જેવી ભાવના છે, જાતિવાદ, એક જાતિથી બીજા જાતિને જે ઘૃણા થાય છે, તિરસ્કાર થાય છે એ ફેક ન્યૂઝના કારણે. ઝેનોફેબિક એટલે કે સ્ટ્રેન્જર, ફોરેનર્સથી જે આપણને અણગમો થાય, જે ઘૃણા થાય છે એને આપણે ઝેનોફોબિક તરીકે ઓળખીએ છીએ. તો એ દરેક વસ્તુ જે છે ફેક ન્યૂઝના પરિણામે વધારે ને વધારે અત્યારે જે સેન્ટિમેન્ટ છે એમાં વધારે ને વધારે વધારો થઈ રહ્યો છે. ત્યારબાદ છે કે મેઇન સ્ટ્રીમ ઇન્ફોર્મેશન જે છે એને પણ ઇન્ફ્લુઅન્સ અહીંયા થઈ શકે છે. હાલમાં જ જે PIB છે આપણું જે મેઇન આપણું ઇન્ફોર્મેશન માટેનું એક કહેવાય કે હબ છે ઇન્ડિયાનું, ઓફિશિયલ ગવર્મેન્ટ દ્વારા પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો PIB, એને પણ ક્રિટિસાઇઝ કરવામાં આવ્યું હતું કારણ કે એણે અમુક જે અલ્ટરનેટિવ મેડિસિન છે એને સપોર્ટ કર્યો હતો કે કોરોનાને સામે લડવામાં આ જે કહેવાય કે મદદરૂપ કરે છે અને એ કોઈપણ પ્રકારના સાયન્ટિફિક એવિડન્સ અથવા ક્લિનિકલ ટેસ્ટિંગ વગર આ પ્રકારના જે દાવા છે એ PIB દ્વારા કરવામાં આવ્યા હતા. અને આ પણ એક ફેક ન્યૂઝના પરિણામે PIB પણ ઇન્ફ્લુઅન્સ થઈ ગઈ હતી. એટલે મેઇન સ્ટ્રીમ મીડિયા છે એ પણ અહીંયા ઇન્ફ્લુઅન્સ થવાના ચાન્સીસ વધી જાય છે. તો આ દરેક એવા પડકારો છે કે જે ફેક ન્યૂઝના કારણે આપણે અહીંયા ફેસ કરી રહ્યા છીએ. એ બધા ચેલેન્જીસ આપેલા છે.
ત્યારબાદ છે કે આપણે જે પગલાં હાલમાં લીધેલા છે ફેક ન્યૂઝને સામે અત્યારે લડવા માટે. તો પહેલું છે એમાં કાયદાની વાત કરીએ, લેજિસ્લેશન, કે કાયદાકીય રૂપે જોઈએ તો આઈપીસી ઇન્ડિયન પિનલ કોડ જે 1860 છે એમાં સેક્શન 505(1) જે છે એ આના માટે વર્ક કરે છે. ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ 2000 છે એમાં પણ સેક્શન 66D જે છે એ પણ ફેક ન્યૂઝને ના ફેલાય એના માટે છે. ત્યારબાદ સેક્શન 54 ઓફ ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ 2005ની અંદર પણ ફેક ન્યૂઝની અગેન્સ્ટ કાર્યવાહીઓ આપવામાં આવેલી છે. આ રીતના કાયદાકીય પગલાઓ લીધેલા છે. ત્યારબાદ સરકારની વાત કરીએ ગવર્મેન્ટ દ્વારા, તો ઓફિશિયલ ચેટબોટ જે છે ચેટબોટ એ વોટ્સઅપમાં લોન્ચ કરવામાં આવ્યો છે જેનું નામ છે માય ગવર્મેન્ટ કોરોના ન્યૂ ડેસ્ક, કે જે આપણી ક્વેરીઝના આન્સર આપે છે. કોરોનાના રિલેટેડ કોઈ પણ પ્રકારના ઇન્ફોર્મેશન હોય, આપણે શરૂઆતમાં જ વાત કરી કે જે કોરોના એપિડેમિક છે એને લઈને બહુ બધા ફેક ન્યૂઝ ફેલાઈ રહ્યા હતા, એ વખતે આ ઇનિશિયેટિવ લેવામાં આવ્યું હતું. જે WHOનું પણ આ પ્રકારનું એક ઇનિશિયેટિવ છે, એનાથી એના જેવું જ એના સિમિલર જ કંઈક છે. એટલે અહીંયા દરેક પ્રકારના કોરોના રિલેટેડ જો કોઈ ક્વેરી હોય તમારી, તો એના આન્સર તમને અહીંથી મળી જાય છે. પીઆઈબી જે છે એણે ફેક્ટ ચેકિંગ એક યુનિટ બનાવ્યું છે કે જે ફેક્ટ ચેક કરે છે. જો ફેક ન્યૂઝ હોય તો એને પણ અહીંયા ડિક્લેર કરે છે કે આ ફેક ન્યૂઝ છે. ઇનિશિયેટિવ્સ ટેકન બાય સોશિયલ મીડિયા ઇન્ટરમીડિયેટરી, સોશિયલ મીડિયા જે છે ફેસબુક જેવી, એના દ્વારા પર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સિસ્ટમ જે છે એ ઇન્વેસ્ટિગેટ કરે છે કે કયા ન્યૂઝ ફેક ન્યૂઝ છે, અને પછી એને અલગ કરી અને પછી એ લોકો એ ના ફેલાય એ પ્રકારના પગલાં લે છે. ફેસબુક ફેક્ટ ચેકિંગ પ્રોગ્રામ જે છે એની અંતર્ગત પણ અલગ અલગ જે લોકો દ્વારા અમુક પીપલને બેન કરવામાં આવ્યા છે કે જે આ પ્રકારના જે ફેક ન્યૂઝ છે ફેલાવે છે. ત્યારબાદ વોટ્સઅપ જે છે વોટ્સઅપે હાલમાં WHO અને જે યુનિસેફ અને એની સાથે અને UNDPની સાથે મળીને વોટ્સઅપ કોરોના વાયરસ ઇન્ફોર્મેશન હબ જે છે લોન્ચ કર્યું છે. એમાં સેમ આપણે જે હમણાં વાત કરી હતી કે માય ગવર્મેન્ટ કોરોના ન્યૂ ડેસ્ક, એના જેવું જ કંઈક અહીંયા પણ કામ છે કે કોરોના રિલેટેડ ક્વેરીઝ હોય તમારા આન્સર તમને અહીંયાથી મળી જાય છે. તો આ રીતે વોટ્સઅપ અને ફેસબુક જેવા સોશિયલ મીડિયા જે પ્લેટફોર્મ છે એના દ્વારા પણ ફેક ન્યૂઝને કંટ્રોલ કરવા માટે પગલાં લેવામાં આવે છે. ત્યારબાદ છે બાય ધ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા, ECI દ્વારા કઈ રીતે, તો ઇલેક્શન વખતે જે ફેક ન્યૂઝ ફેલાતા હોય છે એને અટકાવવા માટે ફેસબુક અને ટ્વિટર સાથે ડિસ્કસ કરી અને આ ફેક ન્યૂઝ ના ફેલાય એના માટે આ પ્લેટફોર્મ સાથે જે છે ECI દ્વારા કામગીરી કરવામાં આવે છે. ફેસબુક દ્વારા રિસેન્ટલીમાં જે છે 1000 ફેક ન્યૂઝ પેજ છે એને જે ઇન્ડિયાના ટાર્ગેટેડ પેજ છે એને બેન કરવામાં આવ્યા, કારણ કે આ એક યા બીજી રીતે પોલિટિકલ પાર્ટીનો જે પ્રોપોગેન્ડા છે એને ફેક ન્યૂઝ થ્રુ ફેલાવી રહ્યો હતો. એટલે ફેસબુક દ્વારા આ જે 1000 ફેક પેજ છે એને બેન કરી દેવાયા હતા. ત્યારબાદ સુપ્રીમ કોર્ટ જે છે એણે પણ ફેક ન્યૂઝ પર શું કીધું છે, એણે જે કીધું છે કે જે મેઇન સ્ટ્રીમ મીડિયા છે એ મીડિયાએ અહીંયા સ્ટ્રોંગ સેન્સ ઓફ રિસ્પોન્સિબિલિટી લેવી પડશે. મીડિયા દ્વારા જો રિસ્પોન્સિબિલિટી લેવામાં આવે તો આ જે ચાન્સીસ છે ફેક ન્યૂઝ ફેલાવાના એ ઘટી જશે. અને જે ઓફિશિયલ જે કહેવાય કે ઇન કેસ ઓફ રિસેન્ટ કોરોના એપિડેમિક એઝ પર સુપ્રીમ કોર્ટ, મીડિયા શુડ રિફર ટુ એન્ડ પબ્લિશ ધ ઓફિશિયલ વર્ઝન અબાઉટ ડેવલપમેન્ટ રિગાર્ડિંગ કોરોના વાયરસ. એટલે મીડિયાએ અહીંયા એક ઓફિશિયલ એક વર્ઝન બહાર પાડવું જોઈએ કે જેની અંદર કોરોના વાયરસનું જે ડેવલપમેન્ટ છે એ દર્શાવેલું હોય કે જેથી કરીને લોકોને મિસઇન્ફોર્મેશન કોરોના એપિડેમિકને લઈને ના મળે. ત્યારબાદ છે રોલ ઓફ મીડિયા, મીડિયાનો રોલ જે છે હાલમાં ઇનિશિયેટિવ એ લોકોએ લેવા જોઈએ કે જે ફેક્ટ ચેકિંગ, તમને ખબર હશે પડતાલ જેવા ઘણા કાર્યક્રમો વિવિધ ન્યૂઝ ચેનલ દ્વારા ચલાવવામાં આવે છે કે જેની અંદર વાયરલ ટ્રુથ છે એ પ્રકારના અલગ અલગ ચેનલ દ્વારા અલગ અલગ કાર્યક્રમ ચલાવવામાં આવે છે કે જે ફેક્ટ ચેક કરે છે. જે વાયરલ મેસેજીસ કે વિડીયોઝ થયા હોય એને લઈને આ ઇન્ફોર્મેશન આપે છે કે આ સાચું કેટલી હદે છે એ વસ્તુ જે છે અહીંયા મીડિયા દ્વારા પણ કરવામાં આવી રહી છે. ત્યારબાદ વે અહેડની વાત કરીએ તો પહેલું આમાં આપ્યું છે પ્રમોટિંગ ધ કલ્ચર ઓફ સેલ્ફ વેરિફિકેશનની જે સંસ્કૃતિ છે એને અહીંયા વિકસાવવાની જરૂર છે, પ્રમોટ કરવાની જરૂર છે. એટલે કે અહીંયા આપણે ઇન્ટરનલ સ્કિલ જે છે આપણી એક ડ્યુટી છે કે આ વસ્તુને વેરીફાઈ કરવાની. એટલે જ્યારે આપણી પાસે મેસેજ આવે ત્યારે આપણે એને વેરીફાઈ કરવું જોઈએ કે આ જે ન્યૂઝ છે કેટલી હદે સાચો છે અને કેટલી હદે ખોટો છે. અમુક ફેક ન્યૂઝ હોય છે એ તો તમને જોઈને જ ખ્યાલ આવશે કે આ રીતનું વસ્તુ હોય જ ના શકે. તો અહીંયા જે છે એ સેલ્ફ વેરિફિકેશનનું જો કલ્ચર હશે તો આ વસ્તુ ફેલાતી અટકાવી શકાશે. રિસ્પોન્સિબલ સિટીઝનરી, એટલે આપણે નાગરિકે અહીંયા રિસ્પોન્સિબલ થવાની જરૂર છે. કોઈ મેસેજ આવ્યો ને સીધો જ મતલબ તમે ફોરવર્ડ જ કરી દો અને આ રીતે માસ ફોરવર્ડિંગ ચાલુ રાખો, એવું ના થવું જોઈએ. અહીંયા સિટીઝને ફેક ન્યૂઝને આઈડેન્ટિફાઈ કરી અને જે કહેવાય કે પોતાની રિસ્પોન્સિબિલિટી સમજીને એને સ્પ્રેડ થતાં અટકાવવાની જરૂર છે. એટલે અહીંયા એનો મેઇન રોલ જે છે આવે છે. આના માટે આપણે જે છે જાગૃતિ જે છે વધારી શકીએ લોકોમાં કે ભાઈ આ ફેક ન્યૂઝ શું છે, કઈ રીતે અટકાવી શકાય, કઈ રીતે એને વેરીફાઈ કરી શકાય,
એ પ્રકારની જે આપણી સ્કિલ છે એ પણ અહીંયા ડેવલપ કરવાની જરૂર છે. એના માટે ઇનોવેટિવ ઇનિશિયેટિવ જે છે કેરલા ગવર્મેન્ટ દ્વારા ગવર્મેન્ટ સ્કૂલમાં લેવામાં આવ્યું છે. ફેક ન્યૂઝ ક્લાસીસ ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યા છે અહીંયા. અને એક્ઝામ્પલ તરીકે તમે લખી શકો છો, જો મેન્સમાં ક્વેશ્ચન પૂછાય તો ખૂબ જ સારું એક ફૂડર પોઈન્ટ તરીકે કામ કરશે કે જે ગવર્મેન્ટ સ્કૂલ છે કેરલામાં, એમાં જે ફેક ન્યૂઝ ક્લાસીસ છે એ અહીંયા સ્ટાર્ટ કરવામાં આવ્યા છે અને સ્ટુડન્ટ્સને ફેક ન્યૂઝ વિશે અહીંયા જાગૃત કરવામાં આવે છે. ત્યારબાદ છે કે બાય આસ્કિંગ ધ ક્વેશ્ચન લાઈક વોટ ઇઝ ધ સોર્સ ઓફ ધેટ. આપણે જે ઇન્ડિયન છે હાલમાં માઇન્ડસેટ એ વાય, વોટ આ બધાના જે પ્રશ્ન જે છે ને એ પ્રશ્ન પૂછતા જ બંધ થઈ ગયા છે એવું કહેવાય. આપણા માટે દરેક વસ્તુ બસ વોટ્સઅપમાં આવે છે ને સીધું ફોરવર્ડ કરવું, આ જ એક મગજમાં ચાલે છે અને આના કારણે જે ફેક ન્યૂઝ છે એ ફેલાઈ રહી છે. તો અહીંયા પહેલાં આપણે કોઈ પણ પોસ્ટ ફોરવર્ડ કરતાં પહેલાં વોટ ઇઝ ધ સોર્સ ઓફ ધેટ, આનો સોર્સ શું છે, કોની પાસેથી આવેલી છે, આ જે માહિતી છે એ કેટલી હદે સાચી છે, આ દરેક વસ્તુ જે છે એક રિસ્પોન્સિબલ સિટીઝનનું જે છે એ રોલ છે કે એણે આ દરેક વસ્તુને વેરીફાઈ કરી આ બાદ જ જે પોસ્ટ છે એને ફોરવર્ડ કરવું જોઈએ. તો આ રીતના જે છે સ્ટેપ આપણે ફેક ન્યૂઝના અગેન્સ્ટ લેવાની જરૂર છે. તો આ વિડીયો આપને આઈ હોપ કે સારો લાગ્યો હશે. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આપ અમારી જે ટેલિગ્રામ ચેનલ છે એને પણ જોઈન કરી લેજો. ત્યાં એપ્રિલની જે વિઝન આઈએસની મેગેઝિન છે એની PDF પણ મૂકી દીધી છે. આ ઉપરાંત અન્ય જે મટીરિયલ છે એ પણ આપને મળી જશે. તો અમારા વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. થેન્ક યુ વેરી મચ.